હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે અમૃતગીરી કોમ્પ્યુટર એજ્યુકેશન ચેનલમાં આપનું ફરી સ્વાગત છે. ઘણા સમય પછી તમારી માટે વિડીયો બનાવી રહ્યો છું. તો આજે આપણે વર્ડપ્રેસની સિરીઝ આગળ ધપાવીએ. લાસ્ટમાં આપણે વિડીયો બનાવ્યો હતો હાઉ ટુ સેટ એની પેજ એઝ હોમ પેજ ઇન વર્ડપ્રેસ, બરાબર છે? તો અત્યારે આપણી પાસે સિમ્પલ એક વેબસાઇટ છે, તૈયાર છે. આજનો આપણો એમ છે, ટોપિક છે કમેન્ટ. બરાબર, કમેન્ટ આપણે બે રીતે હોઈ શકે છે કે ભાઈ કોઈ પણ યુઝર જ્યારે આપણી વેબસાઇટ પર આવે છે ત્યારે કોઈ પણ પેજ ઉપર એને ગમતા કન્ટેન્ટની ઉપર એ બ્લોગ વિશે કોઈ પણ આપણને કમેન્ટ આપી શકે છે, બરાબર. અત્યારે આપણે એઝ અ એડમિન આ આપણું ડેશબોર્ડ છે. એડમિન શું કરી શકે છે કે જે કાંઈ કમેન્ટ છે એને મોડરેટ કરી શકે, એટલે ચેક કરી શકે છે કે મિસ્કિલિયસ કોઈ કમેન્ટ છે કે નહીં, એ બધી કમેન્ટને ચેક કરશે અને એને એપ્રુવલ કરવી, ડિસએપ્રુવલ કરવી, એ બધી વસ્તુ આની અંદર આવશે, બરાબર છે. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે અત્યારે હું એ છે લોગિન છું. જો લોગિન શિવાંશ ઇન્ફોટેક કરીને અત્યારે હું લોગિન છું એડમિન પેનલ, કે હું એઝ અ એડમિન છું. મેં વેબસાઇટ બનાવેલી છે એટલે હું વેબસાઇટની અંદર એડમિન પેનલમાં લોગિન છું, બરાબર છે. તો અહીં અત્યારે કમેન્ટ કરીશ, કોઈ પણ કમેન્ટ કરીશ તો તમે જોઈ શકશો. તો એ કમેન્ટ પોસ્ટ કરીશ તો એ કમેન્ટ અહીં નીચે મને અત્યારે બતાવશે, કારણ કે એઝ અ એડમિન છું. તો લેટ્સ ચેક, લોગ આઉટ કરીને આપણે એકવાર ચેક કરી લઈએ. લોગ આઉટ કરું છું અને હવે અહીં હું કમેન્ટ કરું છું. જો યોર ઈમેલ એડ્રેસ વિલ નોટ બી પબ્લિશ્ડ, રિક્વાયર્ડ ફિલ્ડ ટુ માર્ક, બરાબર છે. એટલે હવે જ્યારે હું એઝ અ યુઝર જ્યારે પણ કોઈ પણ વેબસાઇટ ઉપર, મારી બનાવેલી વેબસાઇટ પર હું કોઈ યુઝર મારી વેબસાઇટ પર આવશે ત્યારે એને કમેન્ટની અંદર કોઈ પણ કમેન્ટ નાખશે. કમેન્ટ નાખ્યા બાદ એની અંદર એના નામ કમ્પલસરી માગશે, ઈમેલ એડ્રેસ કોઈ પણ માગશે અને વેબસાઇટનું નામ કોઈ પણ હોય તો નાખશે. અને જેવું પોસ્ટ ઉપર કમેન્ટ કરશે અને અહીંયા લખ્યું છે સેવ માય નેમ, ઈમેલ, વેબસાઇટ ઓફ ધીસ બ્રાઉઝર ફોર ધીસ નેક્સ્ટ ટાઈમ આઈ કમેન્ટ, અહીંયા ચેક માર્ક કરી પોસ્ટ કમેન્ટ આપું છું, બરાબર. તો શું આવશે જો અત્યારે યોર કમેન્ટ ઇઝ વેઇટિંગ મોડરેટિંગ. ઇટ મીન્સ શું થયું, હું યુઝર તરીકે મેં કમેન્ટ આપી દીધેલી છે, બરાબર. હવે મારી કમેન્ટ છે એઝ એ એડમિન પેનલ, હું હવે એઝ એ એડમિન છું તો એ લોગિન કરીને ચેક કરીશ. તો અહીં કમેન્ટ સેક્શન છે, આપણે કમેન્ટ સેક્શનમાં જશું. કમેન્ટ સેક્શનની અંદર જોશું તો જો અહીંયા એડમિન વાળી જે છે એ કમેન્ટ અહીંયા મને દેખાડે છે. ઓલરેડી મેં મારી એઝ એ એડમિન તરીકે મેં આપી દીધેલી છે, બરાબર છે. તો અહીંથી હું એનો અપ્રુવલ આપી દઈશ તો એ એપ્રુવલ થઈ ગયેલી નહીં બતાય, ત્યાં કમેન્ટ બતાશે નહીં. પણ હવે અહીંયા જો આ જે યુઝરની છે એ કમેન્ટ મને યોગ્ય લાગશે તો જ અહીંથી અપ્રુવલ આપીશ, તો જ ત્યાં ડિસ્પ્લે થશે, બરાબર. ચેક કરીએ તો અત્યારે ફર્સ્ટ ઓફ ઓલ અહીંયા આપણે ચેક કરીએ તો એ કમેન્ટ વેઇટિંગ મોડરેટની અંદર છે, બરાબર છે. અને પહેલા યુઝરની પણ મોડરેટની અંદર જ છે, બરાબર છે, કારણ કે અત્યારે હું એઝ એડમિન છું. તો હવે હું અહીંથી જેવું એપ્રુવલ આપું છું, ત્રણ કમેન્ટ એપ્રુવલ આપું છું, આ કમેન્ટ પણ એપ્રુવલ આપું છું, આને પણ અત્યારે યુઝરની એકને એપ્રુવલ આપીને આપણે ચેક કરી જોઈએ, બરાબર. અને જેવું અહીંથી હું અનએપ્રુવલ આપી દઈશ અને મારી વેબસાઇટમાં રિફ્રેશ આપીશ તો તે કમેન્ટ ત્યાંથી જતી રહેશે. જોયું? તો આવી જ રીતે આપણે કમેન્ટ અનએપ્રુવલ અને એપ્રુવલ આપણી વેબસાઇટ એડમિન ડેશબોર્ડમાંથી કરી શકીએ છીએ. અને એને તમારે ટ્રેશ એટલે ડિલીટ કરવી હોય તો પણ અહીંથી ડિલીટ કરી શકો છો, એડિટ કરી શકો છો, એને રિપ્લાય પણ કરી શકો છો. એઝ એ એડમિન મારે રિપ્લાય કરવો હોય તો કોઈ પણ વસ્તુ રિપ્લાય લખીને એને આપીશ અને એ રિપ્લાય લખીને રિપ્લાય આપી દઈશ એટલે ચેક કરી લેવાનું અનએપ્રુવલ છે કે એપ્રુવ છે, બરાબર છે. અને હું આવીને રિફ્રેશ આપીશ તો તમે જોશો તો મારો રિપ્લાય પણ એને મળી ગયો છે અને એની કમેન્ટ પણ એપ્રુવલ થઈ ગઈ છે. તો આ તો કમેન્ટ સેક્શન, જે તમે જે કોઈ ટેમ્પલેટ કે થીમ પસંદ કરેલી છે તમારા બ્લોગ માટે, એ બ્લોગની અંદર જો એ ફેસિલિટી કમેન્ટ વાળી અવેલેબલ હશે તો તમે આ વસ્તુ તમારા વર્ડપ્રેસની અંદર ઇનબિલ્ટ આવી જશે. તો તમારે કોઈ પણ પ્રકારના પ્લગઇન્સ કે કોઈ પણ પ્રકારની વસ્તુ એડ કરવાની છે નહીં. અન્યથા જો તમારે વર્ડપ્રેસની અંદર આ કમેન્ટ વાળી સિસ્ટમ ન હોય તો તમે કોઈ પણ જગ્યાએ જઈને પ્લગઇન્સની અંદર જઈને એનો પ્લગઇન્સ તમે સર્ચ કરી શકો છો, બરાબર છે. તો આજના વિડીયોમાં એટલું જ. નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીએ. થેન્ક યુ વેરી મચ. હેવ અ નાઇસ ડે. બાય બાય.